આજે આપણે બનાવીશું માત્ર 1 લીટર દૂધનો ઉપયોગ કરી અને બજારના શ્રીખંડને ટક્કર મારે ને એવું મસ્ત શ્રીખંડ. ફ્રેન્ડ્સ, દહીં જમાવવાથી માંડી અને માત્ર 1 જ કલાકમાં મસ્કો તૈયાર કરવાની બધી જ ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે. ફ્રેન્ડ્સ, યુટ્યુબમાં તમે શ્રીખંડના અનેક વિડીયો જોયા હશે, પણ તમે એક વખત મારી રીતે આ શ્રીખંડ બનાવો, ઓછા સમયમાં વધારે સ્વાદિષ્ટ શ્રીખંડ તૈયાર થશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો ચાલો બનાવીએ નવી ટિપ્સ સાથે બજારમાં મળતા શ્રીખંડને ટક્કર મારે એવું શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે પરફેક્ટ દહીં જમાવવું જોઈએ. દહીં તમારું પરફેક્ટ જામેલું હશે ને તો જ તમારું શ્રીખંડ એકદમ સરસ તૈયાર થશે. તો અહીંયા મેં ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં 1 ચમચી જેટલું પાણી ઉમેરશું અને એની સાથે જ 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે. શ્રીખંડ માટેનું દહીં જમાવો ને તો તમારે ત્યાં આવતું કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. દૂધ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 1 લીટર દૂધ કડાઈમાં ઉમેરી દીધું છે. હવે દૂધ આપણું સરસ ગરમ થાય ને એ પહેલાં આપણે 1 ચમચા જેટલું દૂધ એક વાટકામાં લઈ લેશું. હવે દૂધને સરસ ગરમ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દૂધને સતત આ રીતે ચલાવતા રહેશું, જેથી તળિયે બિલકુલ ચોંટે નહીં અને આપણું દહીં પરફેક્ટ તૈયાર થાય. દૂધ ગરમ કરો ને ત્યારે મીડિયમ ગેસ રાખવાનો. ફાસ્ટ ફ્લેમે ક્યારેય દૂધ ગરમ નહીં કરવાનું. જો સહેજ પણ ગેસની ફ્લેમ વધારે હશે ને તો દૂધ તળિયે ચોંટી જશે. પરિણામે દૂધમાં તમને બળેલાની વાસ આવશે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણું દૂધ થોડું ગરમ થઈ ગયું છે. હવે દૂધ થોડુંક ગરમ થાય ને એટલે દૂધ સાથે આપણે 1 પાઉચ મિલ્ક પાવડર ઉમેરશું. આ માત્ર 10 રૂપિયાનું મિલ્ક પાવડરનું પાઉચ આવે છે, પણ શ્રીખંડ માટેનું દહીં એકદમ ઢેફા જેવું જામી જશે. તો જે આપણે દૂધ રાખેલું છે ને એમાં મિલ્ક પાવડર ઉમેરી દઈશું. આ રીતે દૂધમાં મિક્સ કરીને પછી જ બાકીના દૂધ સાથે ઉમેરવાનું. ડાયરેક્ટ જો કડાઈમાં તમે મિલ્ક પાવડર ઉમેરશો ને તો દૂધના ગાંઠા જામી જશે, અને વધારે ગરમ દૂધમાં ઉમેરશો ને તો પણ ગાંઠા જામી જશે. એટલે થોડું ઠંડુ દૂધ કાઢી લેવાનું અને પછી આ રીતે મિલ્ક પાવડર દૂધ સાથે સરસ મિક્સ કરી લેવાનો. તો અહીંયા દૂધ સાથે મિલ્ક પાવડર સરસ મિક્સ કરી દીધો છે. કડાઈમાં ઉમેરી દઈશું અને ફરી થોડું દૂધ આપણે આ વાટકામાં લઈ અને આ રીતે મિક્સ કરી અને એ દૂધ પણ કડાઈમાં ઉમેરી દઈશું. હવે દૂધને આ રીતે સતત આપણે ચલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, ઘરે બનાવેલું શ્રીખંડ એકદમ સ્વાદિષ્ટ અને એકદમ હેલ્ધી તૈયાર થાય છે. બનાવવું એકદમ સહેલું છે, પણ થોડી નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે. ઘરે બનાવેલું શ્રીખંડ બજાર કરતાં અડધા ખર્ચમાં તમારું તૈયાર થઈ જાય છે. અને શ્રીખંડ માટેનું દહીં જમાવવા માટે દૂધને સારી રીતે ઉકાળવું જરૂરી છે. સરસ દૂધ તમારું ઉકળેલું હશે ને તો દહીં ઢેફા જેવું તૈયાર થશે. અને તમે જોયું ને ફ્રેન્ડ્સ કે થોડો આપણે મિલ્ક પાવડર ઉમેર્યો તો તમે જુઓ કે દૂધ કેટલું ઘટ થઈ ગયું છે. તમે એકદમ પાતળું કે ગાયના દૂધનું શ્રીખંડ બનાવતા હોય ને તો પણ તમે આ રીતે થોડો મિલ્ક પાવડર ઉમેરીને દહીં જમાવશો ને તો ગાયના દૂધમાંથી પણ તમારું દહીં એકદમ મસ્ત જ જામશે. અહીંયા દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. દૂધમાં ઉફાણ આવી ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા દેશું. દૂધ ઝડપથી ઠંડુ કરવા માટે નીચે એક મોટા વાસણમાં પાણી લીધેલું છે અને પાણી સાથે થોડા આઈસ ક્યુબ ઉમેરી દઈશું. આઈસ ક્યુબ ઉમેરી અને તમે દૂધ 2 થી 3 મિનિટ આ રીતે હલાવશો ને ત્યાં જ તમારું દૂધ ઝડપથી ઠંડુ થઈ જશે. અહીંયા થોડી વારમાં જ આપણું દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. સહેજ હૂંફાળું રહેવું જોઈએ, આ રીતે ઠંડુ હોવું જોઈએ. હવે નીચેનું પાણી આપણે અલગ કરી લેશું અને દૂધને જમાવવા માટે અહીંયા એક બાઉલ લીધેલું છે. દૂધ આપણે બાઉલમાં ઉમેરી દઈશું. શ્રીખંડ માટેનું દહીં જમાવવા માટે અહીંયા મેં એકદમ મોડી છાશ લીધેલી છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે શ્રીખંડનું દહીં બિલકુલ ખાટું ના થવું જોઈએ. જો શ્રીખંડનું દહીં તમારું થોડું એ ખાટું થશે તો તમારે ખાંડનું પ્રમાણ વધારે ઉમેરવું પડશે અને પરિણામે તમારા શ્રીખંડનો ટેસ્ટ પણ બરાબર નહીં આવે. તો આપણે છાશ છે ને એ દૂધ સાથે ઉમેરી દઈશું અને એક વખત સરસ મિક્સ કરી લઈશું. દૂધ સાથે છાશ સરસ મિક્સ કરી દીધી છે. હવે ઢાંકણ ઢાંકી અને આ દૂધને આપણે 5 થી 6 કલાક રેસ્ટ આપશું કે ઓવરનાઇટ દૂધ રાખી દેવાનું, જેથી દહીં તમારું એકદમ પરફેક્ટ જામી જાય. 5 થી 6 કલાક પછી દહીં ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે આપણું દહીં એકદમ મસ્ત ઢેફા જેવું જામી ગયું છે.
તમે આ દહીંના ચોસલા પાડીને જુઓ ને તો કાયદેસર ચોસલા પડે છે. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત દહીં જામેલું છે. જો માંડ કરીને દહીં અંદરથી બહાર નીકળે છે. જુઓ, અને કાયદેસર તમે સ્વીટના પીસ કરતા હોય ને એવી રીતના દહીંના પીસ થઈ જાય છે. તમે જોઈ શકો છો ને. તો આ રીતે તમારું દહીં મસ્ત જામેલું હોય ને એટલે શ્રીખંડ તમારું પરફેક્ટ જ થાય. રેગ્યુલર જ્યારે તમે દહીંનો મસ્કો તૈયાર કરો ને ત્યારે 6 થી 7 કલાકનો સમય લાગતો હોય છે, પણ આજે આ દહીંનો મસ્કો માત્ર 1 જ કલાકમાં તૈયાર કરશું. ફ્રેન્ડ્સ, તમને વિશ્વાસ નહીં આવે, પણ તમે વિડીયો પૂરેપૂરો જોશો ને તો તમને ખ્યાલ આવશે કે 1 કલાકમાં આપણો પરફેક્ટ મસ્કો કેવી રીતે તૈયાર થાય છે. તો દહીંનો મસ્કો તૈયાર કરવા માટે એક મોટા વાસણ ઉપર મેં કાણાવાળું ચાયણી રાખેલી છે. હવે કોઈ કોટનનું સાફ કપડું લેવાનું. વ્હાઇટ કપડું હોય તો વધારે બેસ્ટ. વ્હાઇટ કપડું ના હોય તો તમે કોઈ પણ કપડું લઈ શકો છો, પણ એ કપડાનો કલર ના જવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જમાવેલું દહીં છે ને એ આપણે કપડા ઉપર લઈ લેશું. હવે કોટનના કપડાના આપણે 4 ભાગ ઉપર લઈ લેશું. અને જે એક્સ્ટ્રા પાણી છે ને થોડું હાથેથી પ્રેસ કરશો ને એટલે નીકળી જશે. વધારે પ્રેસ નથી કરવાનું ફ્રેન્ડ્સ, નકર તમારું દહીં પણ બહાર આવવા માંડશે. એટલે ઉપર જ થોડું પ્રેસ કરશો ને તો વધારાનું એક્સ્ટ્રા પાણી છે ને એ આ રીતે નીતરી જશે. અહીંયા માત્ર એકાદી મિનિટમાં જ તમે જુઓ કે દહીંમાં રહેલું વધારાનું જે એક્સ્ટ્રા પાણી હતું ને એ નીતરી ગયું છે. હવે આ રીતે આપણે એક ગાંઠ મારી દઈશું. આ રીતે આટી કરીને ગાંઠ મારી દેશો ને એટલે તમારો મસ્કો એક સરખો મસ્ત તૈયાર થશે. હવે ફ્રેન્ડ્સ, આ સાઈડમાં રાખી દેશું. અને અહીંયા મેં 2 કોટનના દુપટ્ટા લીધેલા છે. અહીંયા જુઓ કે એક દુપટ્ટો મેં આ રીતે 8 વડો કરી અને સરસ આ રીતના ગાદલી જેવું કરી લીધું છે, અને એક બીજો દુપટ્ટો એની ઉપર રાખેલો છે. ફ્રેન્ડ્સ, કોટન છે ને એ પાણી એબ્ઝોર્બ કરી લે છે. કોટનના દુપટ્ટા ઉપર આ રીતે તમે આ પોટલી રાખી દેશો ને એટલે માત્ર 1 જ કલાકમાં દહીંમાં રહેલું બધું જ પાણી શોષાઈ જશે અને તમારો મસ્કો ફટાફટ તૈયાર થઈ જશે. હું હંમેશા કોટનના દુપટ્ટા સાચવીને રાખું છું. આવી રીતે કોટનના દુપટ્ટા તમને ઘણી જગ્યાએ ઉપયોગમાં આવે છે. તો દુપટ્ટા છે ને આ રીતે આપણે ઉપર પણ લઈ લેશું, જેથી ઉપરના ભાગમાં પણ પાણી શોષાઈ જાય અને નીચેના ભાગમાં પણ પાણી શોષાઈ જાય. ઉપર કોઈ વજનવાળી વસ્તુ રાખી દેવાની. તો અહીંયા રોટલી વણવાની પાટલી લીધેલી છે, એની ઉપર રાખી અને ઉપર વજનવાળી ખાયણી રાખી દેશું, જેથી ઉપર વજન આવશે અને નીચે કોટન છે એટલે દહીંમાં રહેલું બધું જ પાણી ઝડપથી શોષાઈ જશે. હવે 1 કલાક પછી આપણે આગળની પ્રોસેસ કરશું. આ વધેલું પાણી છે એ તમે છાશ તરીકે ઉપયોગમાં લઈ શકો છો કે આ પાણીની કઢી બનાવશો તો પણ એકદમ ટેસ્ટી તૈયાર થશે. દહીંનો મસ્કો તૈયાર કરવા રાખ્યા ને 1 કલાક જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે ઉપરનો દુપટ્ટો પણ ભીનો થઈ ગયો છે. મીન્સ કે દહીંમાં રહેલું બધું પાણી ઉપરના દુપટ્ટામાં અને નીચેના દુપટ્ટામાં આવી ગયું છે. જુઓ તમે, આ નીચે સુધી બધું ભીનું થઈ ગયું છે. અને હવે મસ્કો ચેક કરી લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ આપણો દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, એકદમ ડ્રાય, બિલકુલ મારા હાથ પાણીવાળા નથી થતા. તો આ રીતે મસ્કો તૈયાર કરવામાં જોયું ને ફ્રેન્ડ્સ કે આપણે વધારે સમયની જરૂર નથી પડતી. તો તૈયાર થયેલો મસ્કો એક બાઉલમાં લઈ લેશું. તો અહીંયા મસ્કો એક બાઉલમાં લઈ લીધો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી ફ્લેવર સાથે આ શ્રીખંડ તૈયાર કરવાનું છે. તો તૈયાર થયેલો મસ્કો સાઈડ પર રાખી દેશું. અને અહીંયા મેં એક શક્કરટેટી લીધેલી છે. એકદમ સરસ પાકી શક્કરટેટી લેવાની છે. આજ સુધી તમે અનેક વેરાયટીના શ્રીખંડ ખાધેલા હશે, પણ તમે ક્યારે શક્કરટેટીના ટેસ્ટવાળું શ્રીખંડ ખાધું છે? જુઓ કે એકદમ મસ્ત પાકી શક્કરટેટી છે. તો અહીંયા આપણે ચોથા ભાગની શક્કરટેટીની જરૂર છે. તો અડધો ભાગ આપણે સાઈડ પર મૂકી દીધો છે અને બાકીમાંથી બિયા કાઢી લીધા છે. હવે છાલ ઉતારી લેશું. ટેટીની છાલ ઉતારી લીધી છે. હવે એકદમ નાની સાઇઝમાં ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ઉનાળો આવે ને એટલે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં શક્કરટેટી આવતી હોય છે અને આપણે શક્કરટેટીના ઉપયોગ પણ ભરપૂર માત્રામાં કરતા હોઈએ છીએ. પણ તમે કોઈ દી શ્રીખંડ સાથે શક્કરટેટી ઉમેરીને ખાધી છે? એક વખત આ શક્કરટેટીનું શ્રીખંડ બનાવો, આંગળા ચાટતા રહી જાવ ને એટલું ટેસ્ટી આ શ્રીખંડ તૈયાર થશે. અહીંયા શક્કરટેટીના ટુકડા કરી લીધા છે, સાઈડ પર રાખી દઈશું. અહીંયા મસ્કાનો માપ કરો ને તો 1 કપ જેટલો છે, તો આપણે પોણા કપ જેટલી સાકર ઉમેરશું. અત્યારે મેં દળેલી સાકર લીધેલી છે, તો થોડી થોડી સાકર ઉમેરતા જશું
અને મિક્સ કરતા જશું. આ રીતે શ્રીખંડ તૈયાર કરશો ને એટલે આ શ્રીખંડને તમારે ગાળવાની પણ જરૂર નથી. ફરી થોડી દળેલી સાકર ઉમેરશું અને હવે આ શ્રીખંડને એકદમ ક્રીમી ટેક્સચર આપવા માટે અહીંયા મેં મોટી 4 ચમચી જેટલી ઘરના દૂધની મલાઈ લીધેલી છે. ફ્રેન્ડ્સ, બજારમાં મળતા શ્રીખંડમાં તો અનેક જાતના કેમિકલ્સ ઉમેરવામાં આવતા હોય છે. જ્યારે તમે ઘરે શ્રીખંડ બનાવો ને તો એકદમ શુદ્ધ અને સાત્વિક તમારું શ્રીખંડ તૈયાર થશે અને બજાર કરતાં ચોથા ભાગના ખર્ચમાં તમારું શ્રીખંડ તૈયાર થઈ જશે. તો મલાઈ અને સાકર આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા દળેલી બધી જ સાકર મેં મસ્કા સાથે મિક્સ કરી દીધી છે. સાકરનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો, પણ 1 કપ દહીંના મસ્કા સાથે 1/4 કપ સાકર પરફેક્ટ રહેશે. અહીંયા તમે જુઓ કે બધું જ એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે આ શ્રીખંડને એકદમ મસ્ત રીચ ટેસ્ટ આપવા માટે થોડા કેસરના તાંતણા દૂધ સાથે પલાળીને રાખેલા છે. કેસરવાળું દૂધ ઉમેરી દેશું અને હવે ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું. ડ્રાયફ્રૂટ્સમાં થોડી કિસમિસ, પિસ્તાના ટુકડા, કાજુના ટુકડા અને બદામના ટુકડા ઉમેરી દેશું. ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદગી મુજબ વધારે કે ઓછા કરી શકો છો અને જે તમારા ઘરમાં હાજર હોય એ ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ્સ અને કેસરવાળું દૂધ શ્રીખંડ સાથે સરસ મિક્સ કરી દેશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે સમારી રાખેલા ટેટીના ટુકડા પણ ઉમેરી દેશું. ટેટીની સાથે તમે દ્રાક્ષ, સફરજન કે ચીકુ પણ ઉમેરી શકો છો. બધું જ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું મિક્સ કરી દીધા પછી શ્રીખંડની કન્સિસ્ટન્સી તમે જુઓ ફ્રેન્ડ્સ, કે ચમચામાં લઈ અને ચમચો હું આ રીતે ઊંધો કરું છું ને તો શ્રીખંડ બિલકુલ ચમચામાંથી પડતું નથી. તમે જુઓ કે કેટલી વાર સુધી મેં આ રીતે ચમચો રાખેલો છે. આ જ કન્સિસ્ટન્સીમાં જો તમારું શ્રીખંડ તૈયાર થાય ને તો જ તમારું શ્રીખંડ પરફેક્ટ ગણાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમને શ્રીખંડનો વજન કરીને પણ બતાવી દઉં કે આપણું શ્રીખંડ કેટલું તૈયાર થયેલું છે. તો અહીંયા તમને આ ડબ્બાનો વજન કરીને પણ બતાવી દીધો. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે માત્ર 1 લીટર દૂધમાંથી 600 ગ્રામ ઉપર આપણું શ્રીખંડ તૈયાર થયેલું છે. તો તમે ખર્ચ ગણો ને તો 100 રૂપિયાની અંદર તમારા શ્રીખંડ તૈયાર થઈ જશે. અને સ્વાદ તો એવો કે એક વખત બનાવી લો ને એટલે બહારથી શ્રીખંડ તમે ક્યારેય ના લાવો એની ગેરંટી છે. તો શ્રીખંડને ઠંડુ કરી અને પછી સર્વ કરવાનું, પણ અત્યારે આપણે તૈયાર થયેલું શ્રીખંડ સર્વ કરી દઈએ. તૈયાર થયેલું શ્રીખંડ બદામથી ગાર્નિશ કરશું તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું સ્પેશિયલ શ્રીખંડ તૈયાર થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, જોયું નહીં કે માત્ર 1 જ કલાકમાં આપણે આ મસ્કો તૈયાર કરી અને શ્રીખંડ તૈયાર કરેલું છે. એક વખત બનાવો, બજારના શ્રીખંડને ટક્કર મારે ને એવું આ શ્રીખંડ તૈયાર થાય છે. તો તૈયાર છે સ્પેશિયલ ટ્રીક સાથે બનેલું શ્રીખંડ. ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.